ઘરમાં ક્યારેક કોઈ શાક નથી હોતું અથવા તો ફેમિલી મેમ્બર્સને અમુક શાક ખાવામાં પ્રોબ્લેમ આવે છે, ત્યારે તમે આ રીતે યુનિક રેસીપી બનાવીને તેને ખવડાવી શકો અને એ રીતે બનાવશું કે જેમાં ઢાબાનો એક સ્વાદ આવે અને આરામથી તમે બનાવી શકો અને જુદી જુદી બે રીતે તમે ખાઈ શકો તેવી રેસીપી છે. તો ચલો શાક બનાવવાની શરૂઆત કરીએ. તો જેમના માટે ગેસ ફ્લેમ પર એક જાડા તળિયાવાળી કડાઈમાં 4 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું અને આ લોટને તેલ ઘીના ઉપયોગ વગર જ ધીમા ગેસની ફ્લેમ પર સતત ચલાવીને લાઇટ ગોલ્ડન કલર પર આવે ત્યાં સુધી શેકીશું. તો હલકો હલકો લાઇટ ગોલ્ડન કલર આવી ગયો છે તો ગેસની ફ્લેમ બંધ કરી આ લોટને એક્સ્ટ્રા બોલમાં કાઢી લેશું અને તેને ઠંડો કરી લેશું. હવે આપણે એક મિક્સર જારની અંદર લગભગ અડધા કપ જેટલા કાચા મગફળીના દાણા લેશું અને 2 ચમચી જેટલા તલ લેશું અને બંનેનો પાવડર તૈયાર કરીશું. મિક્સરને ચાલુ બંધ કરીને દળશું ને તો આ રીતે પાવડર જ તૈયાર થશે. તો તેને પણ ચણાના લોટની અંદર ઉમેરી દેશું અને હવે તે જ મિક્સર જારમાં ગ્રેવી બનાવવા માટે 2 નંગ જેટલા તીખા મરચાં, 2 નંગ જેટલા ટમેટાના ટુકડા, 2 ચમચી જેટલા આદુના ટુકડા અને 2 ચમચી જેટલા લસણની કળી ઉમેરી દેશું અને એક ગ્રેવી તૈયાર કરી લઈશું. લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે આ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને આપણા જે મસાલા છે તે પણ ઠંડા થઈ ગયા છે. તો ડ્રાય મસાલા ઉમેરવા માટે અડધી નાની ચમચી જેટલું નમક ઉમેરશું, ચપટીક જેટલી હળદર ઉમેરશું, 1 નાની ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું જે કલરનું કામ કરશે અને એકદમ સરસ લુક આપશે. 1 નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને ચપટીક જેટલી હિંગ, 1 ચમચી જેટલો લીંબુનો રસ. આ રીતે બધી જ વસ્તુ મિક્સ કરશું અને મિક્સ થઈ ગયા બાદ જરૂર મુજબ થોડું પાણી ઉમેરશું અને ભાખરીનો જે કડક લોટ હોય ને તેવો કડક લોટ જેવું આપણું મિશ્રણ તૈયાર કરીશું. આપણે વધારે સ્મૂધ પણ નહીં, વધારે કડક પણ નહીં. તો આ રીતે આ મિશ્રણ આપણું ભેગું થઈ જાય ને તેવું તૈયાર થઈ ગયું છે. તો હવે આગળની પ્રોસેસ કરવા માટે એક પ્લેટમાં થોડું પાણી લેશું, લગભગ અડધા ગ્લાસ જેટલું પાણી. અને આ પાણીની અંદર આપણે અડદના પાપડને ડુબાડવાના છે. તો મેં અહીંયા લગભગ 3-4 નંગ જેટલા અડદના પાપડ લીધા છે. હવે અડદના પાપડને એકવાર પાણીમાં ડુબાડી દેશું. વધારે ભીનો નથી કરવાનો, નહીં તો એ એકદમ લૂઝ ફોર્મ થઈ જશે અને જે આપણે તૈયારી કરવી છે તે બરાબર નહીં થાય. તો એકવાર ડુબાડી તે પાપડને પાણીમાંથી કાઢી અને આપણે એક બીજી પ્લેટને ઊંધી રાખી તેના ઉપર આ રીતે રાખી દઈશું અને હવે આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે ને તેને આ રીતે ગોળ રાઉન્ડમાં રોલ બનાવીશું અને તે રોલને આપણે પાપડ પર રાખી અને પાપડ સાથે તે રોલને આ રીતે રાઉન્ડ કરી દઈશું. તો એક સરસ મજાનો પાપડનો રોલ તૈયાર થઈ જશે. અને બંને સાઈડની કિનારીને આ રીતે દબાવી દઈશું. આપણો પાપડ ભીનો છે ને તો આરામથી એકબીજા સાથે ચીપકી જશે. તો આપણો તૈયાર થયેલો ભરેલા પાપડનો રોલ હવે આપણે ફ્રાય કરીશું. તો આ રીતે એકદમ મીડિયમ ગરમ તેલમાં આપણા રોલને ઉમેરશું અને આ રીતે ઉપર નીચે તેલમાં આપણા રોલને ફેરવી અને તેને બહાર કાઢી લેશું. અંદરનું સ્ટફિંગ કૂક છે તો વધારે કૂક કરવાની જરૂર નથી. વધારે કૂક કરવા જાશો ને તો પાપડ લાલ થઈ જશે. તો માત્ર પાપડ ઉપર બબલ્સ આવે, પાપડ એકદમ તળાઈ ગયો હોય એવું દેખાય ને ત્યારે આપણે રોલને બહાર કાઢી લેવો અને તેને પરફેક્ટ ઠંડો કરવો. ઠંડો થઈ ગયા બાદ આ રીતે તમે ચોઈસ પ્રમાણે કટ લગાવી અને ટુકડા કરી શકો છો. તમે એક સાથે વધારે રોલ બનાવી થોડા રોલ બાળકોને ટોમેટો કેચઅપ સાથે લંચ બોક્સમાં આપી શકો છો અને થોડા રોલનું શાક બનાવી હસબન્ડના ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. એક સાથે બંને કામ તમે કરી શકો છો. હવે આ જ રોલમાંથી આપણે સબ્જી બનાવવી હોય તો કઈ રીતે બનાવી શકાય તે હું તમને આગળ બતાવું છું. તો હવે શાક બનાવવા માટે 4-5 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેમાં અડધી નાની ચમચી જેટલું જીરું અને હિંગ ઉમેરીશું અને થોડીવાર માટે સાતળી લેશું. અને હવે લગભગ આપણે 2-3 નંગ જેટલી ડુંગળીના ટુકડા ઉમેરશું. મેં અહીંયા ગ્રેવીમાં ડુંગળી નથી ઉમેરેલી કારણ કે થોડો
ટેસ્ટ છે તે ક્રન્ચી આવે અને થોડું ગ્રેવી થીક થાય તે માટે મેં અહીંયા ડુંગળીનો ઉપયોગ કર્યો છે. અને ડુંગળી થોડી આપણી લાઇટ ગોલ્ડન કલર પર આવે ને ત્યાં સુધી સાતળવાની છે ગેસની ધીમી ફ્લેમ રાખીને. તો ઢાંકી દેશું તો ફટાફટ સતળાઈ જશે. લગભગ 1-2 મિનિટ પછી એ સતળાઈ ગઈ છે, ગોલ્ડન કલર આવી ગયો છે, તો ટમેટાની ગ્રેવી ઉમેરી દઈશું. જો તમે ડુંગળી ઉપયોગમાં ના લેતા હોય તો તમારે સીધું ડિરેક્ટલી તેલ ગરમ થાય ત્યારે ટમેટાની ગ્રેવી ઉપયોગમાં લઈ લેવી. અને હવે ગ્રેવીને પણ સાતળવા માટે ઢાંકીને 1-2 મિનિટ આપી દઈશું તો ઉપર તેલ દેખાવા લાગશે. તો તમે જોઈ શકો છો 2 જ મિનિટની અંદર ટમેટાની ગ્રેવી પણ કૂક થઈ ગઈ છે અને પરિણામે તેના ઉપર તેલ દેખાય છે. તો એકવાર ચલાવી દેશું. અને વધારે આપણી સબ્જીને હેલ્ધી કરવા માટે 1 કપ જેટલી ધોયેલી અને સુધારેલી પાલક લેશું. પાલક ઉમેરવી ઓપ્શનલ છે, બટ પાલક છે તે હેલ્થનું કામ પણ કરશે, ટેસ્ટનું કામ પણ કરશે અને સાથે થિકનેસનું કામ પણ કરશે. તો આ રીતે પાલક ઉમેર્યા બાદ આપણે મિક્સ કરશું. પાલકની અંદર ભરપૂર પાણી હોય છે ને, તો આપણે આ સબ્જીને એકદમ લચકદાર તૈયાર કરી શકશું. હવે ટેસ્ટ પ્રમાણે નમક અથવા અડધી નાની ચમચી જેટલું નમક ઉમેરશું. ચપટીક જેટલી હળદર ઉમેરીશું. 2 નાની ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, જે કલરનું કામ કરશે. 1 નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. અને પછી આ બધા જ મસાલાને આપણી સબ્જી સાથે મિક્સ કરીશું અને ઉપર થોડું તેલ દેખાવા લાગે ને ત્યાં સુધી કૂક કરશું. તો થોડું તેલ દેખાવા લાગ્યું છે, તો હવે આપણે 1 ચમચી જેટલી કસૂરી મેથીને ઉપયોગમાં લેશું. હોય તો ઉમેરજો, નહીં તો સ્કીપ કરી દેજો. 1 ચમચી જેટલો ગોળ ઉમેરશું, કારણ કે આપણે અહીંયા ટમેટાનો ઉપયોગ કર્યો છે ને, તો થોડી ખટાશવાળી સબ્જી હશે. આપણે ગ્રેવીવાળી સબ્જી તૈયાર કરીએ છીએ ને, તો મેં અહીંયા થોડું પાણી ઉપયોગમાં લીધું છે. તૈયાર થયેલી ગ્રેવીમાં આપણે જે તૈયાર કરેલા પાપડના રોલ છે તે ઉમેરી દઈશું અને એકવાર મિક્સ કરશું. મિક્સ કરવામાં હવે હલકો હાથ રાખવાનો છે, કારણ કે ગ્રેવીની અંદર પાપડ જશે ને તો લૂઝ ફોર્મ થઈ જશે. હવે વધારે કૂક કરવાની પણ જરૂર નથી. તો ઉપર ધાણા સ્પ્રિંકલ કરી દઈશું અને બસ ગેસની ફ્લેમ બંધ કરી 1 મિનિટ માટે ઢાંકીને રાખશું ને, તો પણ રોલ છે ગ્રેવી સાથે મિક્સ થઈ જશે. તો આપણી આ એકદમ ચટપટી, ટેસ્ટી અને ભરેલા પાપડની સબ્જી સર્વ કરવા માટે રેડી છે. તમે ગરમા ગરમ આ સબ્જીને રોટલી, પરોઠા, રોટલા કોઈ પણ સાથે સર્વ કરજો, ખૂબ જ મજા આવશે. તમને મારી આ ડિસન્ટ રેસીપી કેવી લાગી કોમેન્ટમાં ફીડબેક્સ જરૂર શેર કરજો. ફરી મળીશું એક નવી હેલ્ધી એન્ડ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી, સ્ટે હેપી, ટેક કેર.